ધાનેરાથી નેનવાને જોડતો રોડ આજે ફરી લોહિયાર બન્યો છે. રિક્ષા અને બસ વચ્ચે અકસ્માત સર્જાતા 5 જેટલા લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 4 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. ધાનેરા તાલુકાના વિજીવાડી પાસે રિક્ષા અને બસ વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતને લઈ રોડ પર મોતની ચીચીયાટ સાંભળવા મળી હતી. રિક્ષામાં બેઠેલા 5 જેટલા લોકોના કમકમાટી ભર્યા મોત નિપજતા ચકચાર મચી જવા પામી છે, તો બીજી તરફ રોડ પર મૃતદેહના ટુકડે ટુકડા જોવા મળ્યા હતા. અકસ્માત થયાની ઘટના સ્થળે લોકોના ટોરેટોરા ઉમટી પડ્યા હતા અને લોકો દ્વારા સ્થાનિક 108ને જાણ કરતા 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. ત્યારે સમગ્ર ઘટનાને લઈ ધાનેરા પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ટ્રાફિક ન સર્જાય તે માટેની કામગીરી હાથ ધરી હતી. તે બાદ મૃતદેહોને પીએમ અર્થે ધાનેરા ખસેડાયા હતા. 3 લોકોના તો ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા અને 6 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ધાનેરા ખસેડાયા હતા. વધુ ઈજાગ્રસ્ત થતાં તેમને સારવાર અર્થે આગળ રિફર ખસેડવામાં આવ્યા હતા. તેમાંથી પણ 2 લોકોના સારવાર દરમિયાન મોત નિપજ્યા હતા, જ્યારે મોતનો આંકડો 5 ઉપર પહોંચ્યો હતો. સમગ્ર ઘટનાથી ધાનેરા શહેરમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. અકસ્માતની ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, તો બીજી તરફ બસનો ચાલક બસ મૂકી ફરાર થઈ ગયો છે. સુરેશ કલ્ચર, ZSTV, ધાનેરા. ફરીવાર લોહિયાળ બન્યો છે. આ માર્ગ પર રિક્ષા અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં 4 જેટલા લોકોના મોત નિપજ્યા છે, જ્યારે 5 કરતાં વધુ લોકો ઈજાગ્રસ્ત છે. રિક્ષાના કચ્છર ગાંડ નીકળી જવા પામ્યા છે. રિક્ષા અને લશ્કરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. અકસ્માતને લઈ ઘટનાસ્થળે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા છે, તો બીજી તરફ ધાનેરા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બીજી તરફ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ધાનેરાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અત્યારે સમગ્ર બાબતને લઈ ધાનેરા પોલીસે તપાસ શરૂ કરી છે. ગર્ભ ગાયનેક હોસ્પિટલ એન્ડ લેપોસ્કોપી સેન્ટર હિંમતનગર તથા પ્રાંતિજ ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સોનોગ્રાફી, પ્રસૂતિગૃહ, લેપોસ્કોપી ઉપલબ્ધ સુવિધાઓ, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, 3D 4D સોનોગ્રાફી, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર, ગર્ભાશયની કોથળીનું ટાંકા વાળું તથા ટાંકા વગરનું ઓપરેશન, કેન્સર નિદાન કેન્દ્ર, કુટુંબ નિયોજન કેન્દ્ર, ગર્ભાશયના રોગોનું નિદાન અને સારવાર, IUIની સુવિધા, મેનોપોઝ ક્લિનિક, AC રૂમની સગવડ, ઇમરજન્સી સારવાર 24 કલાક ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિક્લેમની સુવિધા ધરાવતી અદ્યતન હોસ્પિટલ. ડોક્ટર ધ્રુવેલ ડી પટેલ, MD, DGO, લેપોસ્કોપિક સર્જન. ડોક્ટર દિવ્યા ડી પટેલ, MB, DGO, સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ. સ્થળ ત્રીજો માળ, તુલસી બિઝનેસ સેન્ટર 1, સહકારી જીન રોડ, હિંમતનગર. સમય સવારે 10 થી 1, સાંજે 4 થી 6, રવિવારે ફક્ત ઇમરજન્સી. પ્રાંતિજ ખાતે પણ ગર્ભ ગાયનેક ક્લિનિક એન્ડ સોનોગ્રાફી સેન્ટર. સમય સોમ થી શુક્ર સવારે 10 થી બપોરે 1:30 સુધી. સર 47 ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC ની સામે, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.